બીક બહુ લાગે પણ હું કોઠો એવો લીધો કે લોખંડ હોય ને તો ભૂત આવે નહીં અને તમે તો આવું કોઠો લીધો અને આવો તો ચસકે કાપી નાખવા આવો તો ખરું ભૂત હું તો બોલજો યાર ગોમમાં તો તમે જબ્બર ફાળો વાઘ એમ નહીં વાઘના મોઢામાં કોળીઓ લઈ લે એવી વાત કરો એ તો એમ લાગે પણ એ તો એમ નહીં તમે તો જબ્બર બતાવવું પડે ગોમાં તો બતાવવું પડે એવું બીક લાગે જોઈ જાય તમને કે આટલા બધા બીવો હતા આવું ભૂત આવે આવું ભૂત દેખાય તમને ના તો ભૂત દેખાય આવડો મોટો મોણા પેલાથી મૂક્યાવું પડે ને મને બીક લાગે હું આ બાજુ ખેતરમાં આવતો હતો મારે ખેતરમાં જવું મારે ખેતરમાં એવું થવાનું હોય અત્યારે શું લે ખેતરમાં જાવ પેલા એડના પેલા નહીં પડ્યા લોકો ચોરી જાય છે લોકો બધા બીવો હતો રાતે કોક આવશે શું કરશે તમે એ તો આ કોઠો લીધો હોય ને તે કોટો હાલ હતો નહીં કોટો એ તો એમને આ તો હાથે કરીને હાલ કોટો હતો તોય ના થા તમે તો મેં ચોર્યું નહીં ભૂત ના લગા આપણે તો બિયાતા નહીં પાક કોઈનાથી ખેતરમાં મેલી જાવ ખેતર ના એ તો અમે જાઓ હંગાથી તો સુધી હંગાત થાય તો શું કહેતા હતા કચરાભાઈ શું કહેતા હતા ચીપરી બોલે સકન નહીં હારા થતા હવે તમે તમારે જવું હોય તો જાઓ હું જઉં છું ઘરે એટલે ચીબડી થી થાય ચીબડી ને સકન ના હારા બોલે ચીબડી તો ચટણી બોલે હાર દે જાઓ તમે એમ નહીં કોઈ અમે બિયાતા જ નહીં રાતે બૂમો ના પડાવે તો કહેજો તાન હા પહેર દાડા હું ક્ષેત્રમાં ફરું છું કોઈ દાડો એવું બિયાનો જ નહીં ને હારું તે ભાઈ હું જઉં તાન ઘરે તમે જાવ તાન ના પીવાતા તો જાઉં છું ને હું જાઉં હવે પેન ના નહીં પેન ના થાતા એવી ના હતા નહીં એ તો મારા કૂતરાની બીક લાગે મને શિયાળ ને એવું મારા કે શિયાળ તો કૂતરું આવ્યું તમે મને એક દાડો કહી દઈએ ખાલી કાળું લુકડું પાડશે ને તોય ના બીયો કદી ના પાડો બિયા તો છે હું હા કદી બિયાવું નહીં હું તો આ હેડે ક્ષેત્રમાં થઈ એ અસરામથી હોઈ જવું કોઈ કશી મગજ મારી નહીં અને કોઠો કેવો સર એક કોઠો ટસકાઈ જવા એટલે મદન્ય હા આપણે રોજ ઈંડા ને એવું લેવા તો જઈએ લાઈન ચેલા બધા ભેગા કર્યા કાશે ત્યાં કોસ કુતરા જેવા થવા આયા એટલે ત્યાં હો પાત તો ઠેલો તો ભૂલી ગયા આજ નેહરે તો હીએ પણ ઠેલો ભૂલી ગયા ચોક આટલા ચોક કોથરું મળે તો આ રે ઠેલા જેવો જ છે ને ઠેલા જેવો જ છે વાત તો ભરીને જીવો આખો ઠેલો કોથરો ભરવાનો આખો પેલો ડાયલો તો હોય ને હો બિકન બહુ હોય રે એવું ઓવો ડોહો તે મોહન તે હેકુ ખાવ અને તું ઈંડા પર દેજે તે કહું તું ઈંડા ભરવા દે ને હું આખો જો કે મેં કાળી બંડી પહેરી ને ડોહો વાતા બીવા હે હતી તો એટલે હાફ દોઈ ને ઉભો થાય કા તે બહુ પગ ના ખખડાવ તો કોક અને મોહન તે પર દઉં આપણે પર દઈએ ને પછી આપણે જોયું હા તું ભરવા જા હું આમ જો બહુ થઈ ગયા ઈંડા આટલા તો બહુ થઈ ગયા હવે હેડવું પછી એક તો બફાનો હો અને પેલા ગોડિયાનો હો લ્યા હે એટલે તું લઈને હાડે લ્યા બફાનું ને ગોડિયાનું બે છોકરા પેલામ કોક હતું લે ડાયલા એ તમે ધરુજી લ્યા આટલો બધો ગભરેલો રહી હું કહું તમને હું કહી એટલે ભૂત આય તું હોય કણ ચોકણ આ એકોડે આપતું તું હમણાં ભૂત આ એકોરે ઓ અરે તું એકો વાળી હું હજુ તો ઠંડી વા અને ઠંડી વા ઉભો થા ઉઠ ઠંડી વા ઉભો થા એકોરે હેડ ભૂત ઉભો થા ચોકણ હું નહીં આવું મન બજાય બીક લાગે અરે એકોરો તો અરે એકોરો કોઈ હતું ભૂત મારી વાત અભાર હું તને કહું ભૂત હતું બીજું શું જીતું ભૂત હતું કાળું લાગતું હતું એટલે કાળું ભૂત નતું જાડું હતું ખાસું એટલે પેલા ગોડિયાનો છોકરો એક પેણ મને હોમો થચ્યો ને પેલા મફલાનો બે છોકરો હોમો થચ્યો પેલો જાડિયો છોકરો હતો હા એ જાડિયો જ હતો મફલાનો એવો લાગતો હતો ઓ અરે યાર મારતો પેલા ગોડિયાનો છોકરો હતો અને પેલા એન્ડોમ જો કોઈ હાથમાં કોક હતું થેલો
લુગડો પલળી ગયો બાર તો આ પેન ઇન્ડે હેડ જો એ કોટો લાવ્યો તો પણ કોટો માટો કશે કોમ ના આ ઈંડા ભરેલા હા જો ઈંડા ભરે હા આ પગર્યા જો આ પગર્યા આ ઈંડા ભરેલા રહ્યા જો ઓય એને છેતરી જતા મન બીગાઈને ઠેલા હાથમાં કોક હતું ઠેલો હતો હાથમાં તારામથી તું મારામથી તું આ મોમાંથી આગળ તારું મારું તો હા માર તો કશું નહીં માર તો ઠેઠ પેલી બાજુ પડ્યા હા મારામથી લઈ ગયા ઓવ તો હું કરવાનું તા એ અમારે એ પેલો આવે ને ગોડિયો અને મફલો બે એમના ઘેર જવું પડશે ખાટા પડે આ બે છોકરા હતા બે રોજ લઈ જતા છે રોજ લઈ જતા છે ને કાલ આપણા ગોડિયા આગળ હેડ ગોડિયો મફાનો છોકરો હતો મફાનો પેલો જાડિયો ને ઢમઢોરિયો હો એ રહ્યો હતો કાલે એની વાત તાળ કાલ નહીં અત્યારે જવું પડે એટલે હોવ હા યાર ચાલો ડાયા હા ખાટલા બે ભાઈ આપણે જઈએ હેડ ખાટલા બે તારે નહીં જવું તારે ચાલ જવાનું પછી નાહું પણ એના તો એના ગલ્લે નાખ્યા છે બધા ગલ્લે નાખ્યા હતા વાતો નહીં જો નાખ્યા બહુ નાખ્યા પણ ઓરસ્યા ને બેન મી એટલે હવારો મીના બાપની બે ની બે છોકરાના બાપ મોન છે તે હવારે પછી મોન છે ને મીએ જોયા ને તોડીને જ્યાં બેન થઈ ખબર ને કાલ તે હવારે પહોંચતા જઈશું આપણે હવારે એમની રાતે જઈએ તો બખાડો થાય કે હાનો બખાડો છે હવારમાં જ એમની ખબર હા મને બી બોલો મને લઈ લે તો હવારમાં મને હું ભૂ ચોર પકડી ગયા હોવા ખાટલો લઈ લો પેલા ઘેર આપણા હવે ખાટલો લઈ લેજે હા ડેલિકેટની વાત જોઈને બેસી રહ્યો રસ્તાભાઈની તું જે આવે ને આ દાડો તો ઉગી ગયો પેલો રાતે ચોરી કરવા આવ્યા હતા એના ઘેર જવાનું છે હું તૈયાર થઈને બેઠો હું ચાલ આવીએ તેમાં મારે ચાય પીધો નહીં મને તો રાત તો આમ ધનુની વસૂટી જાય ક્યાં એના ઘેર જઈને ઢોકે હા કાઢી છોકરાનું મેં કહું એના બાપને પેલો દેવો પસારવો બરોબર હું ચાલ આવીએ રે ભાઈ તો વાત જોઈને જ બેસી રહ્યા મારે બુરો દાડો ઉજવતા શું કરતા હતા સુધી હે રાત તો બનાવ ઝંઝનાટી થઈ જઈ છે ઝંઝનાટી થઈ જઈ છે એને બહાર પોછા કરી દેવા ચોરી કરે હેડો દાડા મફાની ડાયાની બેની ખબર હા હેડો ગોડિયો અને મફો એના બે છોકરા એક ગોડાનો અને એક મફાનો એમનો દાદો જીવા હે ને રૂપિયા વાળો દાદો તો એના દુકાન જોને છે સંસ્કાર આલ્યા આતે જઈને કહીએ હેડ ને હા હેડ હેડ આ બેહી રહ્યો સર ભાઈ મોટું પેટ કરી કેવો પાકડો માગો હા તારી આ તો જોને જોને અરે હું ખગા ભાઈ જોને આખો રાજા હોય તો રાજા પણ આવું શીખવાડો એટલે તમે શીખવાડી પણ ચમ આ ડાયાના એંડા કેટલા છોકરા બોધી ગયો રાતી આના છોકરા તમારા મોટા મોટા બધા ગામે જાય તમારા છોકરા એ પેલો ગોડિયો અને પેલો મફળો એના બે છોકરા હતા હા છોકરા મારા બે ખરા પડે એ છોકરા તો નિહાલ જાય નિહાલની ચીલીઓ ખાલી કરીને બે ચીલીઓ ભરી હતી ના હોય એ ચોપડો ને તો કુકડામાં ઘાલે તો કિલો 5000 રૂપિયા તમારી આબરૂ અમારી આબરૂ હરી જાય પણ તમે આવડા મોટા મોણા અને તમે આ છોકરો ના તમે જોડે રહીને શીખવાડતા લાગો બોલા મોટા શીખવાડતો આવા સંસ્કાર ના લાગે પણ આદમી ખબર નહીં છે છોકરો રાતી જો ખબર નહીં લાગતા તમે મારો ખબર આગળ એમના બાપ તમે એટલા દાદો છો તો કાલ આવે કોક આગુ બાદ આ તો ગોડિયો મફળો બે એ તો નોકરી જાય તો એમ લઈને તમે એના બાપા નહીં તો લાવો તા 5000 રૂપિયા દંડ ન કરતા તો લોચા થા કેટલા એડા તમારા લઈ જાય લઈ જાય કેટલા દાવાથી તમારા મોટા બાળું નકા આખા ગામમાં અમે આવો થયું કપડા 1000 રૂપિયા રૂપિયા લઈ જાઓ આવું છોકરો શીખવાડતા નહીં અને આવા મોટા ઘરના છોકરા આવું થોડું ધ્યાન રાખો ને કે બાતલ જા ચોરી કરી કાલ મોટી ચોરી કરશે દારૂ પીતા થઈ જાય તો તમને નહીં ગોઠે ભાઈ આ તમે કીધું ને એ વાત લાખ રૂપિયાની હો અને આમાં પછી હું એ છોકરો કહે કે તારા છોકરા ચોર રખડા અને બધું આબુ કરી લે
હા લેવા તમારે છે ને આ અમારા પૈસા નહીં લેવા આ તો એક તમને સબક શીખવાડવા માટે આવ્યું અરે લઈ જાઓ ભાઈ, તમારું ના ધન જોવા દો. લેવા તમારું આ મોટું ઘર હતું ને હોવે. એટલે આ મોટા ઘરના છોકરા જો આવું કરશે ને તો હલાડો થઈને દે આ વાત બધું સાચી આપણું આ તમારી. ગામમાં. હાચું, હાચું. અને ખબર રાખજો કાલ તારે તેની લોબુ કરશે ને એ આવતા ભમતા ભૂએ નહીં પડો હા પણ મારી આબરૂ થાય ને ભાઈ બાબુ તારે થાય આટલી ને બધી ઉંમરે આ આબરૂ ચાલી હું હા હાચું. ઓય છોકરો તેનો સંસ્કાર આજે આપજો બહારનો કોટો કોઈને નહીં લીધો મારા છોકરાને. વાત સાચી. આબરૂ થાય કે ના થાય જાય, જાય. ઓય આમાં ધન રાખજો અમે ધ્યાન રાખજો અમે જઈએ અહીં. એ પૈસા તો નતા લેવા પણ આ આ તો તો તમે ખાલી સંકોચે સબક આનો. શીખવાડે અને ભાઈ, તમને તમે કીધું એટલે પૈસા તો મારે આલવા પડે ને ભાઈ. ના ના નહીં લેવા પૈસા તારા હાથે નો કરી જાય, પેલા છોકરા રખડ્યા કરે. આવેલા બધાને બે કહેવડાવું કે ભાઈ આ છોકરાને તારા કાબુ રાખ.